હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે કાઇન્ડ ઓફ રૂટીન બ્લોગ લઈને આવી છું. આશા રાખીશ કે તમને લોકોને સારો લાગશે. તો અત્યારે મારું બસ બધું ક્લિનિંગ એન્ડ ડન થઈ ગયું છે. હવે અહીંયા મેં સેવૈયા પણ બનાવી લીધા છે અને હવે મારે ખાલી રોટલી બનાવવાની છે. મોર્નિંગનું બધું જ કામ ડન થઈ ગયું છે અને બહાર આવે છે વરસાદ અને અત્યારે જિજ્ઞેશ અને મિશા ગયા છે, થોડું કામ હતું તો એના માટે બહાર ગયા છે અને મમ્મી આવી ગઈ છે અને મેં એક વિડીયો પણ અપલોડ કરી દીધો હતો. આઈ થિંક તમે તે જોઈ લીધો હશે. કેવો લાગ્યો જરૂરથી મને કમેન્ટ કરજો અને આજનો દિવસ મારો કેવો જશે. જો આજે આખો વિડીયો પૂરો થશે તો હું એડિટિંગ આજે કરીશ, અધરવાઇઝ તમને સેટરડે અને સન્ડેનો પણ વિડીયો તમને મંડે મળી જશે. એવી રીતના હું અપલોડ કરી દઈશ. તો તમારે લોકોને આ ટાઈપના વિડીયો જો ગમતા હોય તો જરૂરથી મારી હારે શેર કરજો. તો હું વીકલી એક વખત જરૂરથી લઈને આવીશ. અને હજી તમારે લોકોને કેવા વિડીયો જોવા છે તે પણ જરૂરથી મને કમેન્ટ કરજો કે જેથી હું એ ટાઈપના બધા જ વિડીયો લઈને હું આવવાની ટ્રાય કરી શકું. તો ચલો હવે બસ હું થોડું ઘણું મારે રોટલીનો લોટ બાંધવાનો છે તો એ હું કરીશ અને પછી કરીશ રોટલી અને પછી બસ શું કરવાનું હોય, જમી લેવાનું. તો અને અત્યારે વાગ્યા છે 12, એક્ઝેક્ટ 12 થયા છે. અને બાકી તો હવે તો શું સરસ મજાની સ્પ્રિંગ પણ આવી ગઈ છે, એટલે હવે તો એકદમ બધું ખીલવા પણ મંડી ગયું અને ગુલાબ પણ આવી ગયું છે આજે અમારા ગાર્ડનમાં. સો યા, વેરી હેપી ફોર ધેટ. ચલો હું તમને હમણાં મમ્મીને પણ મળાવું. મમ્મી અહીંયા મારા ડ્રોવર કાઢીને બેસી ગઈ છે બધી સાફ સફાઈ કરવા. મમ્મી જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બધાને. શું કરે છે તું? બસ આ ડ્રોવર ક્લીન કરું છું. મમ્મી આવે એટલે અમે ઘરની સાફ સફાઈ ચાલુ થઈ જાય. કરો. મને આની પહેલાં એક વખત કમેન્ટ આવી હતી કે તમે જ્યારે લોટ બાંધો ને ત્યારે મને ખાસ દેખાડજો. એટલે પછી છે ને મેં એકચ્યુઅલી ડેઇલી વ્લોગ કે અપલોડ નહોતા કર્યા. તો હું અત્યારે લોટ બાંધી રહી છું. તો ચલો વિચાર્યું કે તમારા લોકોની હારે પણ હું શેર કરી દઉં કે કેવી રીતના લોટ બાંધતી હોઉં છું. અને એકચ્યુઅલી ને બધાને ક્વેરી એટલે હોય અહીંયા, ન તો ઘણા એવું થાય કે લોટ બાંધવામાં એવું શું છે વળી, રાઈટ? એ કોઈ રોકેટ સાયન્સ નથી. બટ ઇટ્સ કહું ને કે અહીંયા એક તો રેડીમેડ લોટ હોય. રેડીમેડ લોટમાં પણ એવું હોય કે ઘણા સારા, ઘણા ભાલિયા ઘઉં, ટુકડા ઘઉં, કેટલી જાતના અલગ અલગ હોય છે. તો જ્યારે પણ અહીંયા લોટ બાંધું ને રોટલીનો ત્યારે હું હંમેશા હુંફાળું પાણીનો યુઝ કરું છું અને હું હંમેશા ડો મેકરમાં જ બાંધતી હોઉં છું. તો ડો મેકરમાં તમારી જેટલી ક્વોન્ટિટીમાં લોટ હોય ને એટલી જ એનાથી ને અડધી ક્વોન્ટિટીમાં હંમેશા પાણી હોવું જોઈએ. 1 વાટકી લોટ હોય તો અડધી વાટકી જ પાણી નાખવાનું. એટલે પછી ઘણાને ઢીલો લોટ જોતો થોડુંક વધારે નાખી શકે, પણ આવી રીતના તમે બાંધશો ને તો શ્યોર કહું છું કે તમારા ડો મેકરમાં તમે ક્યારેય ફેલ નહીં થાવ. એકદમ સરસ લોટ બંધાઈને નીકળશે. અને જો મોણ નાખતા હોય ને તો તમારે મોણ નાખવું હોય તો તમે હાથેથી ચોડી શકો, અધરવાઇઝ આની અંદર પણ થઈ જતું હોય છે, પણ તમારે એમાં આગળ થોડોક ટાઈમ દેવો પડતો હોય છે. તો હું રોટલીનો લોટ હોય, પરોઠાનો, થેપલાનો, પૂરીનો, ભાખરીનો બધું જ આની અંદર બનાવતી હોઉં છું. તમારે જો ડિટેલ વિડીયો જોવો હોય તો જરૂરથી મને કમેન્ટ કરજો. તો હું ખાલી લોટના જ રિલેટેડ વિડીયો લઈને આવીશ કે જેથી તમારે ક્વેરીના તમને પણ આન્સર મળી જાય. તો ચલો હવે અત્યારે આપણે જોશું કે હું લોટ કેવી રીતના બાંધું છું. તો અહીંયા જોઈ શકો છો કે મેં લોટ લઈ લીધેલો છે, રાઈટ? હવે હું અહીંયા અત્યારે એને પહેલી સ્પીડે હું સેટ કરું છું. એટલે આ શું હોય કે બધે અલગ અલગ, મારે બોશનું છે અને અહીંયા મેં હુંફાળું પાણી પણ લઈ લીધું છે. હવે તો મને અટકળ આવી જાય છે. ને તો જે સ્ટાર્ટિંગમાં જે નવા બાંધતા હોય ને તો ક્યારેય આવી રીતના પાણી નહીં નાખવાનું, માપીને નાખવાનું. પછી તમને જેમ અટકળ આવવા માંડે ને પછી તમે એ રીતના યુઝ કરી શકો. અને મિશાને સેવૈયા ખાવા હતા તો જોઈ શકો છો કે મમ્મી આજે સરસ મજાના સેવૈયા બનાવી લીધા છે. ડિટેલ રેસીપી જોતી હોય તો જરૂરથી મને કમેન્ટ કરજો. જોઈ શકો છો સેવૈયા કેટલા સરસ બન્યા છે. જોઈ શકો છો કે મારો સરસ મજાનો લોટ બંધાઈ ગયો અને હવે આ સ્ટેજે જ હું 3 to 4 ડ્રોપ્સ જેટલું ઓઇલ નાખીશ. જોઈ શકો છો કે કેટલો સરસ લોટ બંધાઈ ગયો છે, એકદમ પરફેક્ટ. આપણે જે રોટલીનો લોટ હોય ને તમે એવું જો માપ રાખશો ને તો હંમેશા તમારો લોટ સારો બનશે. રોટલીનો, થેપલાનો કે એનો પરોઠું હોય તો આપણે શું થોડુંક એમાં પાણી ઓછું નાખવાનું, એવી રીતના. તો ચલો હવે આની બનાવીશું રોટલી.
નાની તો બાપા કે કોણ છે અહીંયા કોણ દેખાય છે કરો કરો હાય मुझे को फलवा गया तो बेटा ओके કેટલા નેને ખાધા તે 1 કે 10 જેકેટ પહેર્યો તો ત્યાં ગરમ છે બોલો તો અમે લોકોએ જમી લીધું અને હવે ને ગુલ્લક સિઝન જોઈ રહ્યા છીએ અત્યારે તો એની થર્ડ આઈ થિંક સિરીઝ આવી ગઈ છે પણ મમ્મીએ નથી જોઈ તો મેં ફર્સ્ટ જ ચાલુ કરી છે ખૂબ જ સરસ છે અને આજે હનુમાન જન્મોત્સવ છે તો વિચાર્યું ચલો મંદિરે પણ જતા આવીએ તો અત્યારે અમે શિવ મંદિરે આવ્યા છીએ મીશાની સાફ સફાઈ ચાલી રહી છે કારણ કે મમ્મી અને નાનીએ શું હરખું પ્લેટફોર્મ સાફ ન કર્યું હોય તો કરવું પડે ને એના માટે જોઈ શકો છો તમે તો આજે નેક્સ્ટ ડેની મોર્નિંગ છે રવિવાર છે અને ચા અહીંયા મેં ઉકાળવા માટે મૂકી દીધી છે હું ચાની અંદર આદુ અને ફુદીનો પણ નાખતી હોઉં છું ચા અહીંયા ઉકાળશે ત્યાં સુધીમાં અહીંયા મેં બદામને એવું પણ છીલીને રાખી દીધું છે અને અહીંયા જે મારે ફ્રૂટના જ્યુસ કાઢવા છે એ અહીંયા મૂકી દીધા છે એટલે થોડાક એ રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય કે જેથી બહુ ઠંડા ના લાગે બાકી ગેંડીને અત્યારે તો બધું જ ક્લીન છે હવે બગડવાનું ચાલુ થઈ જશે ઈશુએ દૂધ પી લીધું ડન ડન ઓકે ચાલો હવે શું પીવું છે ગાંઠિયા ખાવા છે ખાવા છે શું ખાય છે મોનાલી હવારમાં ખાખરું અને ગાંઠિયા ઓકે બાજરીના મેથી બાજરીના ખાખરા મેસી બાજરી અને ગાંઠિયા તો હોય જ મીશુ તું શું કરે છે શું કરે છે જય શ્રી રામ ક્યાં નાખું છે આપણે ન્યૂ ટ્રી અહીંયા અહીંયા ક્યાં ખો અહીંયા ડિગ કરો અહીંયા કરો ત્યાં ખોદવાનું છે આપણે હા ખોદજો હા બરાબર વેરી ગુડ હરખું ખોદી નાખજો હા ત્યાં કેટલું ખોદવું છે આપણે કેટલા ટ્રી નાખવા છે હા આટલા બધા નાખવા છે કેટલા 5 અકા ઓકે
થઈ જાય તો પપ્પાને કહેજો, પપ્પા ની ટ્રી નાખી દેશે. ઓકે ઓકે, સી યુ, બાય બાય. નો બાય બાય. ઓકે, હજી કામ કરવાનું છે? ઓકે, સરખું થઈ જાય એટલે કહેજો. ઓ વેરી ગુડ. ત્યાંથી બધું કાઢી લેજો. દબાવ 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 જોરથી. આ અંગૂઠો અહીંયા પકડવાનું. ઈશુ તો શું કરે છે બેટા? ઓ હા, એ કોથમીર છે. હા, એમ જ નહીં. એક ઓલી નાના નાના આવ્યા શું આવ્યું? આ કોથમીર છે. હા તો દબાવ. કોથમીર છે. નહીં, ઓલી બાજુ મમ્મી જોયું કંઈક આવ્યું છે, ખબર નથી પડતી ને. એમાંય ફુદીનો હતો. હા હા હા, એ નાખી દેવાનો ફુદીનો ને એ કોથમીર. તો ઉગી જાય પાછું. બધું ઉગી જાય એ તો. હા હા, તો દબાવતું એટલે ચાલુ. મીશુ તું શું કરે છે? હવે તો મજા આવી જશે આમે. અમે લોકો બસ નીકળી ગયા છીએ અંબાજી ટેમ્પલ જવા માટે અને મીશા તો ઓલરેડી સૂઈ ગઈ છે. તમને લોકોને મારા વિડીયો કેવા લાગે છે જરૂરથી ને મને કમેન્ટ કરજો. થોડા પણ ગમતા હોય તો પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. ઇન્સ્ટાગ્રામમાં પણ મને ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, કારણ કે હું ત્યાં સરસ મજાના પિક્ચર પણ તમારા લોકોની હારે શેર કરતી હોઉં છું. તો અમે લોકો અત્યારે પહોંચી ગયા અંબાજી ટેમ્પલ. મમ્મી પણ હારે છે તો મમ્મીને પણ ખૂબ જ આજે મજા આવશે અહીંયા મંદિરમાં. હું દર વખતે કહેતી હોઉં છું કે જ્યારે તમે અંબાજી મંદિર આવો ને ત્યારે જરૂરથી ને પ્રસાદ લેજો. ખૂબ જ સરસ હોય છે અને પ્રસાદ તો આમે ખૂબ જ મીઠો લાગતો હોય છે. તો આજે પ્રસાદમાં પૂરી છે, 2 શાક હોય છે, એક કંઈક ફરસાણમાં હંમેશા હોય છે અને અહીંયાની દાળ તો ખૂબ જ સરસ હોય છે. ટ્રસ્ટ મી, તમે જ્યારે પણ અહીંયા નીકળતા હોય ને ત્યારે એક વખત જરૂરથી ને ટેસ્ટ કરજો. પૂજારી અંકલને જય શ્રી કૃષ્ણ કરી દે. અંકલ બેઠા ને જય શ્રી કૃષ્ણ કરી. કાલે અમે જ્યારે શિવ મંદિર ગયા હતા ને ત્યારે મને મારા સબસ્ક્રાઈબર મળ્યા અને એમને મળીને મને ખૂબ જ આનંદ થયો હતો. તો બસ દર્શન પણ સરસ થઈ ગયા અને હવે અમે જઈશું ઘરે. અને સાંજ હોય એટલે જોઈ શકો છો તમે કપડાના ઢગલા હોય જ. તો હવે અમે ઘરે આવી ગયા અને હવે બસ હું કરીશ આ બધા કપડાની ઘડી અને ઠેકાણે કરીશ. ખૂબ જ એમાં વાર લાગી જતી હોય છે. તો અત્યારે મમ્મી મુઠિયા બનાવી રહી છે. આની અંદર દૂધી, કોબી, પાલક, આદુ, બીજું શું નાખ્યું મમ્મી? એટલું જ ને? લીલી મેથી. લીલી મેથી. હવે શું નાખીશ? બધા મસાલા. મસાલિયાના મસાલા, મીઠું, આખા ધાણા અને જુવારનો લોટ અને ઘઉંનો જાડો લોટ, ભાખરીનો. ઓકે, બરાબર. બાજરીનો નાખી શકાય. હા હા. ઘરમાં જે અવેલેબલ હોય. દહીં નાખવીશ કે? હા, થોડું દહીં નાખવાનું. બરાબર.
સરસ મજાના મુઠિયા બની રહે છે ડુંગળી લસણ વગરના, ટેસ્ટી. હા, કારણ કે હું લસણ ડુંગળી નથી ખાતી. એટલે લસણ ડુંગળી વગરના સરસ મજાના મુઠિયા બની રહ્યા છે. કેટલું મમ્મી માપ રાખ્યું છે લોટનું, ઘઉંનો અને આપણે જુવારના લોટનું માપ? જુવારના લોટ 2 વાટકી, 2 વાટકી ભાખરીનો જાડો લોટ, હા, અને અડધી વાટકી દહીં. દહીં, ઓકે બરાબર છે. સોડા થોડા નાખ્યો ને? મીઠા સોડા. ઓકે બરાબર છે. હવે લોટ બાંધી લઈશ, જરૂર પડે તો જ પાણી નાખશું ને? હા, 2 ચમચી તેલ. 2 ચમચી તેલ, ઓકે બરાબર છે. તો મુઠિયા મમ્મી આની અંદર સ્ટ્રેનરની ઉપર મૂકી દીધા છે અને મેં સાઈડમાં પાણી પણ ઉકાળવા માટે મૂકી દીધું છે. એકદમ સોફ્ટ એવો જ લોટ રાખ્યો છે. કેટલી વાર મૂકશો મમ્મી? ચપ્પુથી ચેક કરવા પડશે? 15-20 મિનિટ. મીડિયમ ફ્લેમ ઉપર 15-20. અચ્છા, મીડિયમ ઉપર, ઓકે. મીડિયમ. મને એમ કે હાઈ ઉપર હશે. ના, મીડિયમ ઉપર. મુઠિયાને બાફવા માટે મૂકી દીધા છે. આવી જ રીતના હું યુઝ કરતી હોઉં છું. લોયાની અંદર મૂકી દેતી હોય, અંદર છે ને મારી પાસે આવું સિલિકોનનું સ્ટ્રેનર છે એની ઉપર. સરસ મજાનો મમ્મી અહીંયા વઘાર પણ કરી નાખ્યો છે. વઘારમાં કેપ્સિકમ પણ એડ કર્યું હતું, કેપ્સિકમ, તલ અને લીમડો નાખીને સરસ વઘાર કર્યો હતો. જરૂરથી ને કહેજો તમને લોકોને રેસીપી કેવી લાગી. અને સાઈડમાં મેં ચા પણ મૂકી દીધી છે, કારણ કે મુઠિયારે ચા ખૂબ જ સરસ લાગતી હોય છે. આઈ હોપ કે તમને લોકોને આજનો મારો વિડીયો સારો લાગ્યો હશે. જો થોડો પણ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય.